નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ આરોગ્યનું ઇન્જેક્શન ચેનલમાં ફરી તમારું સ્વાગત છે। આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ અગત્યના મોસ્ટ એમપી પ્રશ્નો જે એએમસી, આરએમસી, વીએમસી, એસએમસી અને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા લેવાતી જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, સેનેટરી ઇન્સ્પેક્ટર, ફિમેલ હેલ્થ વર્કર, સ્ટાફ નર્સની એક્ઝામમાં પૂછાય તેવા હેલ્થના અવનવા પ્રશ્નોના વિડીયો નિહાળો। જો મિત્રો તમે આ ચેનલ પર પ્રથમવાર હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળે। આરોગ્યનું ઇન્જેક્શન। પ્રશ્ન નંબર 1, ડાબા હાથના બાવડા પર બાળકને કઈ વેક્સિન મૂકવામાં આવે છે? ડાબા હાથના બાવડા પર બાળકને બીસીજી વેક્સિન મૂકવામાં આવે છે। પ્રશ્ન નંબર 2, જમણી જાંઘ પર વચ્ચે અને બહારની બાજુ બાળકને કઈ વેક્સિન મૂકવામાં આવે છે? જમણી જાંઘ પર અને બહારની બાજુ બાળકને હેપેટાઇટિસ બી વેક્સિન મૂકવામાં આવે છે। પ્રશ્ન નંબર 3, બાળકને મોં વાટે કઈ વેક્સિન મૂકવામાં આવે છે? બાળકને મોં વાટે ઓરલ પોલિયો વેક્સિન મૂકવામાં આવે છે। પ્રશ્ન નંબર 4, સિરિંજ એપ્લિકેટર દ્વારા બાળકને મોં વાટે કઈ વેક્સિન મૂકવામાં આવે છે? સિરિંજ એપ્લિકેટર દ્વારા બાળકને રોટાવાયરસ વેક્સિન મૂકવામાં આવે છે। પ્રશ્ન નંબર 5, બાળકને 0 ડોઝ તરીકે અપાતી વેક્સિન કઈ છે? બાળકને 0 ડોઝ તરીકે અપાતી વેક્સિન પોલિયોના 2 ટીપાં જન્મ સમયે અથવા જન્મના 15 દિવસની અંદર શક્ય એટલા વહેલા। પ્રશ્ન નંબર 6, બાળકોમાં ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન કઈ જગ્યાએ આપવું જોઈએ? બાળકોમાં ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન ક્વાડ્રિસેપ્સ મસલ્સમાં આપવું જોઈએ। પ્રશ્ન નંબર 7, વેક્સિન કેવો પદાર્થ છે? વેક્સિન બાયોલોજિકલ પદાર્થ છે। પ્રશ્ન નંબર 8, બીસીજી કેવા પ્રકારની વેક્સિન છે? બીસીજી લાઈવ વેક્સિન છે। પ્રશ્ન નંબર 9, ધનુરની વેક્સિન કેવા પ્રકારની છે? ધનુરની વેક્સિન ટોક્સોઇડ પ્રકારની વેક્સિન છે। પ્રશ્ન નંબર 10, જીવંત અને મૃત બંને રસીમાં સમાવેશ ન થતો હોય તેવી વેક્સિનને શું કહે છે? જીવંત અને મૃત બંને રસીમાં સમાવેશ ન થતો હોય તેવી વેક્સિનને ટોક્સોઇડ વેક્સિન કહેવામાં આવે છે। પ્રશ્ન નંબર 11, કઈ રસી પાવડર સ્વરૂપમાં આવે છે? બીસીજી રસી પાવડર સ્વરૂપમાં આવે છે। પ્રશ્ન નંબર 12, પાવડર સ્વરૂપમાં આવતી રસીઓને ઓગાળ્યા બાદ કેટલા સમયમાં વાપરી નાખવી જોઈએ? પાવડર સ્વરૂપમાં આવતી રસીઓને ઓગાળ્યા બાદ 4 કલાકમાં વાપરી નાખવી જોઈએ। પ્રશ્ન નંબર 13, પેન્ટાવેલેન્ટની વેક્સિન કયા રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે? પેન્ટાવેલેન્ટની વેક્સિન ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે આઈએમ રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે। પ્રશ્ન નંબર 14, મિઝલ્સ વેક્સિન કયા રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે? મિઝલ્સ વેક્સિન સબક્યુટેનિયસ એટલે કે સબક્યુ રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે। પ્રશ્ન નંબર 15, બીસીજીની વેક્સિન કયા રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે? બીસીજીની વેક્સિન ઇન્ટ્રાડર્મલ રૂટ દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે। પ્રશ્ન નંબર 16, મિઝલ્સ વેક્સિન શરીરના કયા ભાગ પર આપવામાં આવે છે? મિઝલ્સ વેક્સિન શરીરના જમણા ખભા પર આપવામાં આવે છે। પ્રશ્ન નંબર 17, પેન્ટાવેલેન્ટમાં કેટલી રસીઓનો સમાવેશ થાય છે? પેન્ટાવેલેન્ટમાં 5 રસીઓનો સમાવેશ થાય છે। પ્રશ્ન નંબર 18, હેપેટાઇટિસ બી વેક્સિન ક્યારે આપવામાં આવે છે? હેપેટાઇટિસ બી વેક્સિન જન્મના 24 કલાકમાં આપવામાં આવે છે। પ્રશ્ન નંબર 19, પેન્ટાવેલેન્ટ વેક્સિન શરીરના કયા મસલ્સમાં આપવામાં આવે છે?
પેન્ટાવેલેન્ટ વેક્સિન શરીરના ક્વાડ્રીસેપ્સ મસલ્સમાં આપવામાં આવે છે? પ્રશ્ન નંબર 20. વિટામિન એનો પ્રથમ ડોઝ કેટલો હોય છે? વિટામિન એનો પ્રથમ ડોઝ 1,00,000 યુનિટનો હોય છે. પ્રશ્ન નંબર 21. વિટામિન એના 2 ડોઝ વચ્ચે ઓછામાં ઓછો કેટલો સમયગાળો હોવો જોઈએ? વિટામિન એના 2 ડોઝ વચ્ચે ઓછામાં ઓછો 120 દિવસનો સમયગાળો હોવો જોઈએ. પ્રશ્ન નંબર 22. ગુણવત્તાસભર રસીઓની જાળવણી કેટલા તાપમાને કરવામાં આવે છે? ગુણવત્તાસભર રસીઓની જાળવણી +2 સેલ્સિયસ થી +8 સેલ્સિયસ તાપમાને કરવામાં આવે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારી જેવા અન્ય મિત્રો તૈયારી કરતા મિત્રોને અવશ્ય સેન્ડ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.